વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા। નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વૈદિક જ્ઞાન ચેનલ પર। ભાદરવા મહિનાની ચોથ એટલે કે ગણપતિ મહોત્સવનો અવસર। મિત્રો, આજના આ પવિત્ર દિવસે આખા ભારત દેશમાં ભગવાન ગણપતિની વિવિધ પૂજાઓ થતી હોય છે। શિવ મહાપુરાણ અનુસાર આજના આ પવિત્ર દિવસનું ખૂબ મહત્ત્વ છે। જ્યારે ભગવાન ગણપતિની પૂજા કરવામાં આવે ત્યારે ભગવાન ગણપતિ ખૂબ પ્રસન્ન થઈ અને ભક્તોને મનવાંછિત ફળ આપે છે। આજના આ પવિત્ર દિવસે દીકરાની માતા આ માત્ર 3 વિશેષ ઉપાય કરશે તો એના જીવનમાં દરેક પ્રકારે સુખ શાંતિ અને સમૃદ્ધિ આવશે। ગણેશ દાદા એ બુદ્ધિના દેવ છે। જ્યારે માણસના જીવનમાં સદબુદ્ધિ પ્રાપ્ત થાય છે ત્યારે જીવનના તમામ માર્ગો ખુલી જાય છે અને એ જ સદબુદ્ધિ એમને ખરાબ માર્ગે જતાં પણ અટકાવે છે। મિત્રો, 3 વિશેષ ઉપાય કર્યાથી ભગવાન ગણેશની કૃપા પ્રાપ્ત થશે। મિત્રો, વિડીયો શરૂ કરતાં પહેલાં એક વખત કમેન્ટમાં શ્રી ગણેશાય નમઃ લખો અને ભગવાન ગણપતિને પ્રાર્થના કરો કે તમારા સંતાનના જીવનના દરેક વિઘ્ન અને સંકટ દૂર થાય। પહેલો ઉપાય છે, ગણેશ ચોથના દિવસે ગણપતિના મંદિરે જઈ ગણપતિ દાદાને હળદરનું તિલક લગાવો અને જે હળદર વધે છે તેને ઘરે પાછી લઈ આવી ત્યાર પછી તે હળદરથી તમારા બાળકને તિલક લગાવો। આમ કરવાથી જ્યોતિષશાસ્ત્ર અનુસાર તમારા બાળકની બુદ્ધિનો વિકાસ થશે, એને સદબુદ્ધિ પ્રાપ્ત થશે, એના જીવનમાં સુખ શાંતિ આવશે અને એના જીવનના દરેક સંકટ દૂર થશે। બીજો ઉપાય છે, ગણેશ ચોથના દિવસે 11 દુર્વા દ્વારા ગણપતિની પૂજા કરવી। એ દુર્વા 1 વેત લાંબી અને 3 અંગોવાળી હોવી જોઈએ। ઓમ ગમ ગણપતયે નમઃ આ મંત્ર બોલતા બોલતા ભગવાન ગણેશ ઉપર એ દુર્વા ચડાવવી। ત્રીજો ઉપાય છે, આજના જ દિવસે જો તમારું બાળક હંમેશા માંદું રહેતું હોય, બીમાર રહેતું હોય અથવા જીવનમાં કોઈ પણ પ્રકારનું દુઃખ હોય ત્યારે એક ત્રાંબાના કળશમાં શુદ્ધ જળ ભરવું, તે જલમાં 1 ચપટી હળદર પધરાવવી, 1 રૂપિયાનો સિક્કો પધરાવો અને ભગવાન ગણેશના 12 નામ દ્વારા ભગવાન ગણેશનો અભિષેક કરવો। અભિષેક કર્યા પછી તમારે જીવનમાં જે પણ સંકટ હોય અથવા દુઃખ હોય તેને દૂર કરવા માટે ભગવાન ગણેશની પ્રાર્થના કરવી। મિત્રો, આટલા આ 3 વિશેષ ઉપાય કર્યાથી ભગવાન ગણપતિની કૃપાથી તમારા જીવનના દરેક સંકટો દૂર થશે અને ભગવાન ગણેશની કૃપા પ્રાપ્ત થશે। તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ। ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે। ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ અને મહાદેવ હર।